बोलिए पुरुषोत्तम भगवान की जय। आओ पावन अधिक मासनी अखंड सत्संग धारामा स्नान करिए। ते पहला सौने सद्बुद्धि मळे, सौनु कल्याण थाय, सौ उज्ज्वल भविष्य ना मार्गे आगळ वधे, सौ कोरोना मुक्त बने, स्वस्थ निरोगी तंदुरस्त प्रेम भाव भर्यु जीवन जीवे एवी दिव्य भावनाथी एक गायत्री महामंत्र। ॐ भूर्भुवः श्वः तत्सवितुर्वारेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरम् तत्पदं दर्शितं ये तस्मै श्री गुरुवे नमः, तस्मै श्री गुरुवे नमः। ओम श्री गायत्री दैवे नमः, गुरुसत्तायै नमः। आवाहयामि, स्थापयामि, पूजयामि, ध्यायामि, ततो नमस्कारं करोमि। आओ पावन अधिक मासनी अखंड सत्संग धारामा स्नान करिए। पहला एक भावभक्ति गीत। अखन सत्संग धारामा आवजो रे, तमे आवजो रे, भव फेरो सुधारवा। पुरुषोत्तम सत्संग मा आवजो रे, तमे आवजो रे, भव फेरो सुधारवा। अखंड अधिक नी अखंड सत्संग धारा मा आवजो रे, तमे आवजो रे, भव फेरो सुधारवा। पाड़ोशी पाड़ोशी ने तमे लावजो रे, तमे लावजो रे, भव फेरो सुधारवा। सगा स्नेही जनों ने लाव जोरे, तमे लाव जोरे, भव फेरो सुधारवा। कोरोना नी आ महामारी मा कदाच बधाने लाववानुं न बनी सके, बधाए भेगा थवानुं पण न बनी सके, बधाए भेगा मळी प्रभु नाम स्मरण करता करता नदीए स्नान करवा जवानु पण संभव न बनी सके, तो पण परमात्माए आ ऋषि चिंतन ऋषि संदेश चैनल ना माध्यम आपने घेर निष्काम भावे आ सत्संग नी ज्ञान गंगा आवी गई। पुरुषोत्तम मासना अधिक मासना अखंड सत्संग धारा निष्काम भाव थी ऋषि चिंतन ना माध्यम थी ऋषि संदेश ना माध्यम थी निष्काम भावे आपना घरे सत्संग ने ज्ञान गंगा में डुबकी लगावा आवी पहुंची छे, तो कदाच वधु संख्या में भेगा न थई शकीए, तो आ ऋषि संदेश ने आ ऋषि चिंतन ने आधिक नी अखंड सत्संग धारा ने आप आपना स्नेही स्वजन ग्रुप सर्कल जन जन मां फॉरवर्ड करी अधिक मास मां मानव मात्र नी अंदर देवत्वनु जागरण थाय, धरती पर स्वर्गनु अवतरण थाय एवो प्रयास आपणे बधा साथे मळीने करीए। आओ शुं कहे छे आगळ। वारे वारे जीव तने केटलू रे केवू, तारा माथे छे तारा હરીનું દેવું, થોડું થોડું દેવું ચૂકવજો રે, તમે ચૂકવજો રે, ભવ ફેરો સુધારવા। અધિક સત્સંગમાં તમે આવજો રે, તમે આવજો રે, ભવ ફેરો સુધારવા। દેવું ચૂકવાના પાવન દિવસો એટલે અધિક
मासना अपावन विषय अधिक मास को व्रत ए थोड़ू थोड़ू देवू चुकवानो हिसाब करवाना पावन दिवसो छे। पुरुषोत्तम व्रत ए तो प्रभु नो प्रेम झीलवानो पात्र छे। पुरुषोत्तम व्रत ए स्वर्ग मां जवानी सीढ़ी छे। अने पुरुषोत्तम व्रत ए अंधकारे अथड़ाता आत्मा नो प्रकाश छे। અને પ્રકાશને પામવાનું પાવન અવસર એટલે અધિક અખંડ સત્સંગ ધારા અધિકની સત્સંગ ધારામાં આવજો રે તમે આવજો રે ભવ ફેરો સુધારવા નવ નવ માસ તારો પોષણ કીધું पाड़ी पोषी ने तारू पोषण की हूँ तेना उपकार के भूली जावारे भूली जावारे भव फेरो सुधारवा अधिक नी सत्संग धारा मा आवजो रे तमे आवजो रे भव फेरो અધિક માસ નું વ્રત એ બાવરણ માં ભમતા જીવ નો ભૂમિયો છે। અધિક નું વ્રત એ સત્સંગ એ રંક અને રાય નું એક રખું ભથું છે, રાખવા જેવું ભાથું। આ સત્સંગ ના ભાથા ને કાયમ રાખજો, જીવન ધન્ય બની જશે। આવ્યો હતો ત્યારે તું તો હતો ના નકળો, કોણે બનાવ્યો તને આવો રૂડો ફાંકડો, તેના તે ગુણ તમે ગાવા રે, તમે ગાવા રે બહુ ફેરો સુધાર। અધિક ના સત્સંગ સ્નાન કરવાથી, અખંડ સત્સંગ ધારામાં સ્નાન કરવાથી ભાવ સુધરે છે, ભાવ ભેરો પાર થઈ જાય છે। અને આપ સૌને નમ્ર વિનંતી છે કે જ્યારે નિષ્કામ ભાવથી આ દિવ્ય અખંડ સત્સંગ ધારા, અધિકની અખંડ સત્સંગ ધારા આપ સૌની પાસે પહોંચી છે, ત્યારે ઘરે બેઠા સ્નાન કરવાનો મોકો એ પુરુષોત્તમ પરમાત્માએ આપ્યો છે। કોણ જાણે કાલે શું થશે, માટે પુરુષોત્તમ વ્રત એ સદગુણોનું સંગ્રહ સ્થાન છે। પુરુષોત્તમ વ્રત એ બ્રહ્મધામની પાક છે, બ્રહ્મધામ પ્રાપ્ત થાય છે। અને પુરુષોત્તમ વ્રત એ પ્રભુના પરમધામનો પ્રસાદ છે। અધિકમાં અધિક ફળ આપનારું, અધિકમાં અધિક અક્ષય શાંતિ આપનારું અધિક સત્સંગ તમે ને હું બહુ સૌભાગ્યશાળી છીએ કે આ પાવન દિવસોમાં આપણાને આ અવસર મળ્યો છે। તો રખી ચૂકતા આવો આપણે સૌ આ સત્સંગની જ્ઞાનગંગામાં સ્નાન કરીએ। ખબર નથી કોરોનાની મહામારીમાં નદીએ નાવા જઈ શકાશે કે નહીં, તળાવે નાવા જઈ શકાશે કે નહીં, પણ ઘરે નદીની ભાવના કરી ગંગે ચ યમુના ગોદાવરી નર્મદા આવી શુદ્ધ ભાવના કરી એ મા નર્મદાના આમી જળથી નાઈ ગંગાની ભાવના કરી યમુનાની ભાવના કરી પાવન સ્નાન કરજો। તે ગંગા સ્નાન કરવા બરાબર છે, એ નદીએ સ્નાન કરવા બરાબર છે। અને શુદ્ધ ભાવનાથી આ સત્સંગ સાંભળી નિત્ય પરજન હિતાય પરજન સુખાય સર્વજન હિતાય સર્વજન સુખાય ની દિવ્ય ભાવના રાખી પાવન અધિક માસ ઘેર બેઠા કરજો, જીવન ધન્ય બની જશે। કારણ કાલે બહુ મોડું થઈ જશે, આજ અવસર છે માણી લેજો। મોટા પોયાવશે ને નોટિસ લાવશે, ઊંઘ કેમ આવશે ને ખાવું કેમ ભાવશે,
आत्मा क्या जय समा तेरे समा तेरे भव फेरो सुधारा अखंड सत्संग धारा मा आव जोरे अधिक नी अखंड सत्संग धारा सांभड़ जोरे सांभड़ जोरे भव फेरो सुधारा नहीं स्वजनों ने पहुँचाड़ दूरे पहुँचाड़ दूरे भव फेरो सुधारा अभिकनी अखंड सत्संग धारा मा आव जोरे कामे स्नान कर जोरे स्नान कर जोरे भव फेरो ફોડવાની સુરંગ છે બહુ સાગરમાં ભૂલા પડેલ જીવનું ઓકાયંત્ર અને અધિક માસમાં આદિવ્ય સત્સંગ હૃદય ગુફામાં પુરાયેલા આત્માનું અજવાળું આવો એ અજવાળાને ફૂંક મારી અને પ્રજ્વલિત કરીએ જ્ઞાન ગંગામાં સ્નાન કરી જીવનને ધન્ય બનાવીએ અને આજનું તો આ સત્સંગ ધારામાં વિષય છે પુરુષોત્તમ ભગવાન ખુદ પધાર્યા આવો દિવ્ય સત્સંગમાં સ્નાન કરી જીવનને ધન્ય બનાવીએ આજનો સત્સંગ ધારાનો ત્રીજો મણકો છે પુરુષોત્તમ પ્રભુ ખુદ પધાર્યા પવિત્ર પુરુષોત્તમ મહિનો બેઠો છે ગામમાં ભક્તિભાવ ખૂબ ઉભરાયો છે લોકો નદીએ નાવા જાય છે કથા વાર્તા સાંભળે છે દાન દક્ષિણા મંત્ર જપ તપ ખૂબ કરી અને ઘેર પાછા ફરે છે આપણે ભલે દાન દક્ષિણા કદાચ ના આપી શકીએ તો પોતાની બુરાઈની એકાદ દક્ષિણા પોતાના દુર્વ્યસનની દક્ષિણા એકાદ દક્ષિણા દરરોજ આ પાવન અધિક માસમાં જરૂર આપવી જોઈએ એકાદી બુરાઈ એકાદું દુર્વ્યસન આળસ ઈર્ષા નિંદા કામ ક્રોધ સ્વાર્થને બગાડવાનું સંકલ્પ લેવો જોઈએ એક એક દક્ષિણા દરરોજ આપવાથી અધિક માસમાં અધિક ફળ મળે છે આ ગામમાં એક ભોળી ભરવારણ પણ રહે છે તે પણ આ બધાની દેખાદેખીથી નદીએ નાવા જાય છે એકટાણું કરે છે અને ઘરકામમાં લાગી જાય છે એને મંત્ર આવડતા નથી તંત્ર આવડતા નથી જપ તપ આવડતા નથી માત્ર લોકો કામ કરે છે અધિક માસ કરે છે અધિક માસનું વ્રત કરે છે એમ એ પણ પોતાના ભોળા હૃદયથી નિષ્કામ ભાવે શ્રદ્ધાપૂર્વક પુરુષોત્તમ માસનું એકટાણું કરે છે નદીએ નાહવા જાય છે અને ઘરકામમાં પરોવાઈ જાય છે ભરવારણે શ્રદ્ધાપૂર્વક આ પુરુષોત્તમ માસ પૂરો કર્યો છે પુરુષોત્તમ માસ એટલે પુરુષમાંથી પુરુષોત્તમ તત્વ પ્રાપ્ત કરવાનો દિવ્ય અવસર છે વ્રત પૂરું થયું છે બધા વ્રતનું ઉજવણું કરે છે અને વ્રતનું ઉજવણું તો કરવું જોઈએ ને તેણે ગામમાં તપાસ કરી તો બધા જ ભાવિકો બ્રાહ્મણોને જમાડતા હતા વસ્ત્રના દાન પણ કરતા હતા ઘણા શ્રીમંત બ્રાહ્મણોને સોના રૂપાનું દાન પણ કરતા હતા પણ પોતે બહુ ગરીબ હતી મૂંઝાવા લાગી આખરે એણે નક્કી કર્યું કે કાંઈ નહીં આ બધા જ લોકો આવી સરસ મજાની ઉજવણી કરે છે તો મારે પણ એક બ્રાહ્મણને તો જમાડવો જોઈએ અને એક બ્રાહ્મણને જમાડવાનો સંકલ્પ કરી તે એક બ્રાહ્મણના ઘરે ગઈ છે હાથ જોડી અને કહેવા લાગી છે મહારાજ મારે આજે વ્રતનું ઉજવણું કરવું છે તો મારે ઘરે જમવા પધારો બ્રાહ્મણે કહ્યું ચકાચક લાડવા મળતા હોય તો હું આવવા તૈયાર છું આજના બ્રાહ્મણ માત્ર ચકાચક લાડવામાં જ મોહ રાખે છે નહીં બાપ
માત્ર લાડવામાં મોહ ન રખાય, ભાવને જોવાય. ગરીબ બરવાર બોલી છે, મહારાજ લાડુ બનાવવાનું તો મારું સામર્થ્ય નથી, એ લાડુ તો બનાવવાનું મારું ગજું નથી, મારે ત્યાં તો ઘેસ અને છાસનું સાદું ભોજન છે. ત્યારે બ્રાહ્મણે ના પાડી છે. મિત્રો, બ્રાહ્મણ એ જે ખુદના માટે કડકમાં કડક વર્તન કરે, કઠોરમાં કઠોર વર્તન કરે, બીજા પ્રતિ ઉદારમાં ઉદાર વર્તન કરે, એ સાચું બ્રાહ્મણત્વ છે. પોતાના માટે જે ન જીવે, બીજાના માટે પણ જીવે. ઔરોં કે હિત જો જીતા હૈ, ઔરોં કે હિત જો મરતા હૈ, ઉસકા હર આંસુ રામાયણ, પ્રત્યેક કર્મ હિ ગીતા હૈ, પ્રત્યેક કર્મ હિ ગીતા હૈ. અને એટલે જ ગુરુદેવે ખાસ આપણાને ભલામણ કરી છે, બ્રાહ્મણ જન્મથી નથી બનાતું, બ્રાહ્મણ કર્મથી બનાય છે. એવા કર્મ કરીએ અને એવા શુદ્ધ પવિત્ર કર્મ કરી વયમ રાષ્ટ્ર જાગૃયામ પુરોહિતા, આપણે રાષ્ટ્રના જાગૃત પુરોહિત બનીએ, લોકોના દુઃખમાં સહભાગી બનીએ. આ બ્રાહ્મણે ના પાડી, બરવારણ નિરાશ થઈ બીજા બ્રાહ્મણને નોતરું આપવા ગઈ, પણ ઘેસ અને છાસનું સાદું ભોજન મળશે આવું જાણી તે બ્રાહ્મણે પણ તે નોતરાનો અસ્વીકાર કર્યો છે. ગામમાં કોઈ બ્રાહ્મણે આ ભોળી બરવારણને જમવાની હા નથી પાડી, એટલે બરવારણ મનમાં દુઃખી થતી થતી પાછી ફરતી હતી. ત્યાં રસ્તામાં એક બટુક બ્રાહ્મણ સામે મળ્યા છે. ભરવાણે તેને પૂછ્યું, બટુક મહારાજ, મારે ત્યાં વ્રતનું ઉજવણું કરવાનું છે અને મેં એક ભૂદેવને જમાડવાનો સંકલ્પ લીધો છે, પણ દુઃખની વાત એ છે કે કોઈ બ્રાહ્મણ મારું નોતરું સ્વીકારતો નથી, મારા આમંત્રણને સ્વીકારતો નથી, મારે ત્યાં જમવા આવવાની ના પાડે છે. અને આ બટુક બ્રાહ્મણ તે સાક્ષાત પુરુષોત્તમ પ્રભુ હતા. બટુક બ્રાહ્મણનું રૂપ લઈને એને સામે મળ્યા છે. આપણે પણ આ સંસાર રૂપી બગીચામાં, સંસાર રૂપી આ ધરામાં એક પાત્ર ભજવવા આવ્યા છીએ. આજે જેમ આ આ બટુક બ્રાહ્મણનું પાત્ર ભજવવા પુરુષોત્તમ પ્રભાવ પરમાત્મા આવ્યા હતા, એમ આપણે પણ આ વિશ્વરૂપી રંગમંચ ઉપર બધા એક પાત્ર ભજવવા આવ્યા છીએ. નાટક શાળા છે સંસાર, એના પાત્રો આપણે સૌ નરનાર. નાટક શાળા છે સંસાર, આપણે જોઈએ છીએ કે નાટકમાં કોઈ સારું પાત્ર ભજવી જાય છે તો લોકો કેટલી તાળીઓ વગાડે છે, કેટલી નોટો ઉડાડે છે, કેટલી આમ એને ધન્યવાદ આપે છે. એમ આ સંસાર રૂપી નાટકમાં કોઈને સાસુનું પાત્ર મળ્યું, કોઈને સસરાનું મળ્યું, કોઈને દીકરાનું મળ્યું, કોઈને માનું મળ્યું, કોઈને પતિનું મળ્યું, કોઈને વેપારીનું મળ્યું, કોઈને બધાને અલગ અલગ પાત્રો મળ્યા છે. કોઈને નણંદનું મળ્યું, કોઈને જેઠાણીનું મળ્યું, કોઈને દેરાણીનું મળ્યું, કોઈને દેરનું મળ્યું, કોઈને ક્ષત્રિયનું મળ્યું, કોઈને ભૂદેવનું મળ્યું, કોઈને વૈશ્યનું મળ્યું, કોઈને શુદ્રનું મળ્યું. પણ એ પાત્ર એવી નિષ્કામ ભાવથી ભજવી જઈએ, એવા પ્રેમ ભાવથી ભજવી જઈએ કે ત્યાં ગયા પછી મારો વાળો પુરુષોત્તમ પરમાત્મા આપણાને આલિંગન આપવા ઊભો રહે, આપણને આવકારવા ઊભો રહે. જે સારું પાત્ર ભજવી જાય છે ને, એને મારો વાળો સામેથી આલિંગન આપવા ઊભો રહે છે. આવો બાપ, દુનિયામાં તું શ્રેષ્ઠ પાત્ર ભજવીને આવ્યો છે, માનવતાનું કાર્ય કરીને આવ્યો છે, આલિંગન આપે છે, તને આપે આલિંગન ભગવાન. એવું જીવન તું જીવજે યુવાન, સુખ મળે દુઃખ મળે હિંમત ન હારજે, નિષ્ઠા અભંગ તારી કર્તવ્ય રાખજે, તારી બુદ્ધિ બને ના ગુલામ, એવું જીવન તું જીવજે યુવાન. નાટક સિનેમામાં નાચતો ને કૂદતો, પોતાનો તાલ ભૂલી પરતાલે નાચતો, અરે થાય નાટક તારા પર નિર્માણ, એવું જીવન તું જીવજે યુવાન. આપણા ઉપર નાટક રજૂ થાય, આપણા જીવન ઉપર જીવન ચરિત્રો લખાય. સ્વામી વિવેકાનંદ માત્ર 35 વર્ષની ઉંમર જીવી ગયા, પણ 35,000 વર્ષ સુધી લોકો ભૂલે નહીં એવું આદર્શ જીવન જીવી ગયા છે.
કેટકેટલા મહાપુરુષો આદર્શ જીવન જીવી ગયા છે, આપણને માટે પ્રેરણાદાયી જીવન જીવી ગયા છે. એ દિવ્ય ચેતનમાંથી આપણે પણ પ્રેરણા લઈ આપણે પણ આપણું જીવન સંવારીએ. અધિક માસમાં તો અધિક ફળ મળે છે, અધિક માસમાં અધિક ભક્તિ મળે છે. અને એટલે જ કીધું, રંગ તું ઉડાડ ભલે એનો વિરોધ નથી, જીવન રંગીન બને ભક્તિના રંગથી, થાય હૈયામાં રમમાન રામ, એવું જીવન તું જીવજે યુવાન બાપ, એવું જીવન જીવીએ, સૌને ગમી જઈએ, સૌના દિલમાં સ્થાન પ્રાપ્ત કરી શકીએ. અને સૌના દિલમાં સ્થાન પ્રાપ્ત કરવા માટે બહુ સહન કરવું પડે છે, બહુ ત્યાગ કરવો પડે છે, પોતાની મોજ શોખનો, પોતાની અમુક ઈચ્છાઓનો ત્યાગ કરવો પડે છે, ત્યારે જ માનવ સારું શ્રેષ્ઠ જીવન જીવી શકે છે. અને આ ત્યાગ, પોતાની બુરાઈઓનો ત્યાગ કરવાનો અવસર, પોતાના દુર્વ્યસનોનો ત્યાગ કરવાનો અવસર, કામ ક્રોધ લોભ મોહ અને સ્વાર્થનો ત્યાગ કરવાનો અવસર, એટલે આ અધિક માસ છે. ભરવારણ કહે છે કે વાત, બટુક બ્રાહ્મણ પુરુષોત્તમ ભગવાન પોતે હતા, તે આ પરમ ભક્ત ભોળી ભરવારણની વારે દોડી આવ્યા હતા. પાત્ર ભજ્યું તું બટુક બ્રાહ્મણ, તેઓ ભરવારણને કહેવા લાગ્યા, ભાઈ લાડવા જો જમવા મળતા હોય તો કોઈ બ્રાહ્મણ ના પાડે નહીં. ત્યારે ભરવારણ કહે છે, વાત ખરી છે, પણ મારી પરિસ્થિતિ બહુ ગરીબ છે, મારી એટલી શક્તિ નથી કે હું તમને ઘીસથી લચપચતા લાડવા જમાડી શકું, મારે ત્યાં તો ગેસ અને છાશનું સાદું ભોજન છે, એટલે બધા જ આવવાની ના પાડે છે, પણ જો આપ જમવા પધારતા હો ને તો મારી ઉપર મોટી કૃપા કરી કહેવાશે. બટુ બ્રાહ્મણે ગેસ અને છાશનું ભોજન લેવાનો સ્વીકાર કર્યો છે, અને તે ભરવારણ સાથે તેના ઘર તરફ ચાલી નીકળ્યા છે. ભરવારણે રાંધવાની તૈયારી કરવા માંડી છે, એટલે બટુક બ્રાહ્મણે કહ્યું કે ભાઈ અમુક બ્રહ્મચારી લોકો રહ્યા, બીજાના હાથની રસોઈ જમીએ નહીં, માટે તમે અમને સીધું આપો, હું જાતે રાંધીને જમી લઈશ, જલ્દી જલ્દી સીધું આપો, મને બહુ ભૂખ પણ લાગી છે. ભરવારણે બધી જ સામગ્રી બટુક બ્રાહ્મણ આગળ મૂકી છે, પણ આ તો પુરુષોત્તમ ભગવાન સાક્ષાત હતા, બટુકના રૂપમાં આવેલા હતા, ક્યારે કયા રૂપમાં પ્રભુ આપણને મળે ને કંઈ કહેવાતું નથી, એટલે બને ત્યાં સુધી કોઈનું અપમાન ન કરવું, કોઈને દુઃખ લાગે એવું વર્તન ન કરવું, કારણ કે બધાની અંદર રામ છે. રામાયણમાં તુલસીદાસજી કહે છે, સિયારામમય સબ જુગ જાની, સિયારામમય સબ જુગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પ્રાણી, કરહું પ્રણામ જોરી જુગ પ્રાણી, શ્રી રામ જય રામ જય જય રામ, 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 બિનુ સત્સંગ વિવેક ન હોઈ, બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, બિનુ સત્સંગ વિવેક ન હોય, સત્સંગ વગર વિવેક જાગૃત થતો નથી, અને રામની કૃપા વગર સત્સંગ મળતો નથી. આપણા સૌ પર અધિક માસમાં પરસોત્તમ પરમાત્માની અધિક કૃપા થઈ છે.
એનાથી આ દિવ્ય સત્સંગ આપણાને સાંપડી રહ્યો છે. આપણે બધા બહુ સૌભાગ્યશાળી છીએ. આજે આ ભરવાડ પણ ખૂબ સૌભાગ્યશાળી છે. ખુદ પુરુષોત્તમ પ્રભુ એને ત્યાં બટુક ભૂદેવનું રૂપ લઈ અને આવ્યા છે ને સામેથી માંગણી કરી છે કે અમે તો બ્રહ્મચારી છીએ, બીજાના હાથની રસોઈ જમીએ નહીં, અમને સીધું આપો, હું જાતે જ રાંધીને જમી લઈશ. ભરવારણે બધી સામગ્રી બટુક બ્રાહ્મણ આગળ મૂકી છે, પણ આ તો સાક્ષાત પુરુષોત્તમ ભગવાન ખુદ હતા. ઝટપટ રાંધી અને ઘેસનું ને છાસનું ભોજન કરી લીધું છે. થોડી પ્રસાદી એ ભરવારણને પણ આપવા આરોગવા માટે આપી છે. થોડી વાર થઈ ત્યાં બટુક બ્રાહ્મણ જવા માટે ઉઠ્યા. ભરવારણને કહેવા લાગ્યા, ભાઈ તમે થોડી સુધી મને મૂકવા તો આવો. અને આપણી ભારતીય સંસ્કૃતિમાં કીધું પણ છે, કાગયને પાણી પાજે ભેડો બેસી ખાજે, હેજી એને ઝાપારે એ સુધી તું મૂકવા જાજે રે. આવકારો મીઠું આપજે રે, હેજી તારા આંગણિયા હે પૂછીને જે કોઈ આવે રે. આવકારો મીઠો એને આપજે રે. બરવારણ કહે છે, અરે એમાં કહેવાનું થોડું હોય, મારે તો ઝાપા સુધી વડાવવા આવવું જ જોઈએ ને. ભરવારણ એ બટુક ભૂદેવની સાથે સાથે ચાલવા લાગી છે અને થોડુંક ચાલ્યા હશે ત્યાં રસ્તામાં એક ઝાડ આવ્યું. એ ઝાડ આમળાનું ઝાડ હતું, તેના પર પુષ્કળ આમળા લાગેલા હતા, લટકેલા હતા. બટુક ભાવણ તો આમળા તોડવા સડસડાટ ઝાડ ઉપર ચડી ગયા છે અને પછી એક પછી એક ડાળી હલાવવા માંડી એટલે આમળા ટપોટપ નીચે પડવા લાગ્યા છે. પછી બટુકજી આમળા ખાતા ઉતર્યા છે. ભગવાન કહે છે કે આ દિવસોમાં સાત્વિક ખોરાક રાખજો. આમળા હરડે ફ્રૂટ સાત્વિક ખોરાક એ સાહેબ ભગવાનને શું અર્પણ કરાય તો કે પત્રમ પુષ્પમ ફળમ તોયમ. આ પત્ર પુષ્પ ફળ ફૂલમાં આરોગ્ય સમાયેલું છે, જેટલું વધુ એનું તમે રસપાન કરશો એટલા વધુ નિરોગી રહેશો. એ બટુક બ્રાહ્મણ પણ ભૂદેવ પણ આમળા ખાતા ખાતા ઉતર્યા અને તે બાઈને બોલ્યા છે, બાઈ આ બધા આમળા લુગડામાં બાંધીને ઘરે લઈ જાઓ, આ તમને ખૂબ કામ લાગશે. હવે હું મારા રસ્તે પડી જાઉં છું. જય શ્રી કૃષ્ણ. આટલું કહેતામાં જ પુરુષોત્તમ પ્રભુ તો અંતર ધ્યાન થઈ ગયા. ભરવારણ આંખો ચોડીને જોવા લાગી છે કે બટુકજી એટલી વારમાં ગયા ક્યાં, પણ પ્રભુની લીલાનો પાર અપરંપાર છે. એને કોણ પામી શક્યું છે? એ તો આમળાની ઘાસડી બાંધી માથે ચડાવી અને ઘેર લઈ ગઈ અને જમવા માટે ઘેસ અને ખાવા જ્યાં જાય છે ત્યાં તો ઢાંકેલા વાસણમાં વિવિધ જાતના પકવાન પડેલા હતા. એવામાં એની નજર આમળાની ઘાસડી પર પડી અને એમાં કંઈક ઝગમગાટ થતો હતો અને એણે જઈને ઘાસડી ખોલી તો તે આમળા નહીં પણ સાચા હીરા મોતી હતા. આ બધો ચમત્કાર જોઈ ભરવારણ સમજી કે મુજ રાકને ઘરે પુરુષોત્તમ પ્રભુ ખુદ પધાર્યા, પણ હું ભોળી ભરવારણ એમને ઓળખી શકી નહીં. તે પસ્તાવો કરવા લાગી. ભોળા હૃદયવાળાને ભગવાન પરમાત્મા જલ્દી મળે છે. ગીતમાં પણ કહ્યું, ભોળી રે ભરવારણ હરીને વેચવાને હાલી. દૂધ દહીં વેચવા જાય છે ત્યાં સાહેબ કોઈ કાનો લ્યો, કોઈ ગોવિંદ લ્યો, કોઈ માધવ લ્યો, આમ બોલે છે. આવા ભોળાજી ઉપર પરમાત્મા ખૂબ રાજી થાય છે. મનની મેલાઈ મૂકી, મનની નફટતાને મૂકી, જે ભોળપણથી પરમાત્માને નિષ્કામ ભાવથી સેવા કરે છે, ભક્તિ કરે છે, ભગવાન કે હું એને જ વરું છું, એને જ દર્શનનો મોકો આપું છું. બોલી ભરવારણ આ પરમાત્માને ઓળખી શકી નહીં, પસ્તાવો કરવા લાગી કે અરે મેં મારા પ્રભુને
મારા પ્રભુ મારે ઘેર દર્શનનો લાવો આપવા આવ્યા, છતાં એ દર્શનનો લાવો મેં ગુમાવ્યો છે, હું એને ઓળખી શકી નથી, પણ હવે પ્રભુ ક્યારે પધારે અને ક્યારે હું એમના દર્શન કરી મારા મનખા દેહને પાવન કરું, ધન્ય બનાવું. આપણે પણ અધિક માસમાં આવી દિવ્ય ચરિત્ર સાંભળી અને જીવનને ધન્ય બનાવવાનું છે. જીવનમાંથી લુચાઈને ચતુરાઈને બાદ કરી નિષ્કામ ભાવે એ પરમ પુરુષોત્તમ પરમાત્માના દર્શન કરી જીવનને ધન્ય બનાવવાનું છે. આ ભોળી ભરવારણે આજે અન્ન અને જળનો ત્યાગ કર્યો છે. મેં પુરુષોત્તમ અને પુરુષોત્તમ પ્રભુને યાદ કરી આહુડા સારવા લાગી છે, એની ભક્તિભાવપૂર્વક આરાધના ફળી છે અને ભગવાને એ પ્રાર્થના સાંભળી છે. તેઓ વળી પાછા બટુક સ્વરૂપે આ ભોળી ભરવારણ અને દર્શન દેવા આવી દર્શન આપી અને અંતર ધ્યાન થઈ ગયા છે. ભગવાન ભાવના ભૂખ્યા છે, ભાવના ભૂખ્યા ભગવાન, ભગવાન ભાવના ભૂખ્યા છે, એને મેવા મીઠાઈની કઈ જરૂર નથી. ભગવાન ભૂખ્યા ભાવના ન માંગે મિષ્ટ પકવાન, શ્રદ્ધાથી જે કોઈ ભજે તેને દર્શન દઈ દે ભગવાન. ભગવાનને પ્રાપ્ત કરવા માટે કોઈ સંપત્તિની જરૂર નથી, સુખ સાહેબીની જરૂર નથી, હીરા માણેકની જરૂર નથી. આપણે તમામ મહાપુરુષોના જીવન ચરિત્રો જોઈએ, એમની પાસે કાંઈ જ નહોતું, છતાં પણ એ દીનાનાથ પરમ પુરુષોત્તમ પરમાત્મા શ્રી કૃષ્ણ એને ત્યાં અચૂક દર્શન આપવા આવ્યા છે. એના કામ કર્યા છે. નરસિંહ મહેતાને લો, સંત તુકારામને લો, એકનાથજીને લો, કેટલા સંતોના દિવ્ય ચરિત્રો છે જે અધિક માસમાં આપણા જીવનને પાવન કરવા આવે છે. આમ ભગવાન રામાયણમાં પણ કહે છે, શિવ પુરાણમાં પણ કહે છે. શું કહે છે? ભગવાન શ્રદ્ધા અને વિશ્વાસના રૂપમાં છે. શ્રદ્ધા ભવાની શંકર વંદે, શ્રદ્ધા વિશ્વાસ રૂપીણ. આપણો વિશ્વાસ, આપણી શ્રદ્ધા જેટલી અડગ હશે, અતૂટ હશે, મારું જીવન ભગવાન ચલાવે છે, હું મારું જીવન કઈ રીતે ચલાવી શકું? મને આંખો દ્વારા શક્તિ જોવાની ભગવાન આપે છે, કાન દ્વારા સાંભળવાની શક્તિ ભગવાન આપે છે, બુદ્ધિ દ્વારા વિચારવાની શક્તિ ભગવાન આપે છે. હું જે કંઈ ખાઉં છું એનું લોહી લાલ મારો પરમાત્મા બનાવે છે, એ પરમાત્માના અનંત ઉપકાર છે. એ પરમાત્મા તું જેમ રાખીશ એમ હું રહીશ, તારા રાજીપામાં મારો રાજીપો રહેશે. હું દુર્વ્યસન કરું તું રાજી નથી રહેતો, હું આજથી દુર્વ્યસન નહીં કરું. આવા સંકલ્પ લઈએ, હું બુરાઈ કરું છું, હું કોઈની નિંદા કરું, ઈર્ષાઈ કરું, તને નથી ગમતું તો હું પણ આજથી નિંદા ઈર્ષા બુરાઈને છોડું છું, ત્યાગ કરું છું. નિષ્કપટ ભાવી શ્રદ્ધા ભાવથી ભોળું હૃદય બનાવીએ અને પરમાત્માને પ્રાપ્ત કરવાનું અવસર પ્રાપ્ત કરીએ. અને અધિક માસમાં તો આવા ભાવથી ભગવાન જલ્દી રીજે છે. આમ શ્રદ્ધાપૂર્વકના વ્રતથી ભોળી ભરવારણની તમામ મનોકામનાઓ પૂરી થઈ છે. તેને ઘર ખુદ પરસોત્તમ પ્રભુએ આ પધારીને એને દર્શન આપ્યા છે. છેલ્લે કહેવામાં આવ્યું છે, હે પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા ભોળી ભરવારણને ફળ્યા એમ શ્રદ્ધાપૂર્વક નિષ્કામ ભાવે તમે વચન આપ્યું છે, જે કોઈ તમારું વ્રત કરે એને જરૂર ફળજો. આવો આપણે પણ આ નિષ્કામ ભાવે આ સદકાર્ય આરંભ્યું છે અને એમાં ઋષિ ચિંતન ચેનલનો, ઋષિ સંદેશ ચેનલનો આપણાને અદ્ભુત સહયોગ મળી રહ્યો છે, ત્યારે આપણે પણ શ્રદ્ધાપૂર્વક આના દિવ્ય વિચારોને હૃદયંગમ કરી આ દિવ્ય વિચારો આપણે આપણા સ્નેહી સ્વજન ગ્રુપ સર્કલ અને જનજનમાં ફોરવર્ડ કરી દૈવી સંસ્કૃતિ, ઋષિ સંસ્કૃતિ, સતયુગી સંસ્કૃતિ લાવવામાં સહભાગી બની માનવતાને દિવ્ય બનાવીએ એવા ભાવ સાથે આ દિવ્ય અધિક માસની અખંડ સત્સંગ ધારાનો મણકો 3
અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં શ્રી કૃષ્ણ અર્પણ કરીએ છીએ બે મિનિટ માટે. મેરો તો આધાર શ્રી કૃષ્ણ કે ચરણારવિંદ, મેરો તો આધાર શ્રી રામ કે ચરણારવિંદ, રામ કે ચરણારવિંદ માં સીતા કે ચરણારવિંદ, કૃષ્ણ કે ચરણારવિંદ માં રાધા કે ચરણારવિંદ, મેરો તો આધાર શ્રી રાધા કે ચરણારવિંદ, મેરો તો આધાર શ્રી કૃષ્ણ કે ચરણારવિંદ, મેરો તો આધાર સીતા રામ કે ચરણારવિંદ, મેરો તો આધાર રાધા કૃષ્ણ કે ચરણારવિંદ, મેરો તો આધાર ઉમા મહેશ કે ચરણારવિંદ, મેરો તો આધાર ગુરુદેવ કે ચરણારવિંદ, માતા કે ચરણારવિંદ, શ્રી ગુરુ કે ચરણારવિંદ, શ્રી માતા કે ચરણારવિંદ. આવતીકાલે આ અધિક ને અખંડ સત્સંગ ધારામાં ધનબાઈ અને વીરબાઈ માના દિવ્ય ચરિત્રની વાત કરી જીવનને ધન્ય બનાવશું. આપ પણ અમારી આ ઋષિ સંદેશ ઋષિ ચિંતન ચેનલને સબસ્ક્રાઈબ કરી આપ પણ સત્સંગ ગંગા અધિકની અખંડ સત્સંગ ધારામાં દિવ્ય આખો મહિનો સ્નાન કરી એને જનજનમાં પરોળ કરી માનવ જીવનને ધન્ય બનાવજો, પાવન બનાવજો. એ ભાવ સાથે આપ સૌને ઘણા ભાવથી જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિયારામ.